પહોંચી જાય છે. બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ અમૃતસ્યાવ્યયસ્ય ચ શાશ્વતસ્ય ચ ધર્મસ્ય સુખસ્યૈકાંતિકસ્ય ચ. અને હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ દેવલ માતાજી. Thank you, Prabhuji, for the Thank you very opportunity. much. Very nice. Thank you very much, Deepal Mataji. હરે કૃષ્ણ. Hare Krishna. બહુ સરસ. Prabhuji, can I exit? Yeah. Yeah, you can please proceed. Thank you and kindly keep serving in this way. Thank you. Thank you. Hare Krishna. Hare Krishna. Yes. So we have very nice recitation of sloka, right? And this helps to create proper platform. આપણે એ અધ્યાય ચાલુ કરવા માટેનું એક સરસ બળ મળી રહે. જ્યારે એને સરસ રીતે ઉચ્ચારોથી બોલાય, એનું સરસ અનુવાદોનું પઠન થાય, તો આપણા આજુબાજુના જેટલા બી વાતાવરણમાં જ્યાં સુધી આ અવાજ પહોંચે ત્યાં સુધી દરેક ઘરના ખૂણામાં આપણને ભગવાનની વાણીનો અહેસાસ થાય, રાઈટ? અને ચોક્કસ પવિત્રતા આવે. આ બધા સ્પંદનો કેવા છે? ધીઝ આર ડિવાઇન વાઇબ્રેશન્સ, ધ વર્ડ સ્પોકન બાય સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ, રાઈટ? ભગવાનના પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખ કમળમાંથી નીકળેલી આ વાણી જે છે ખૂબ અમૃત સમાન છે. એટલે જ્યારે પણ ભલે આપણને બોલવામાં ક્યારેક એવું લાગે કે મારા ઉચ્ચારો સાચા નથી અથવા તો સાંભળવામાં ખબર નથી પડતી, છતાં પણ વોલ્યુમ ફૂલ કરીને ઘરમાં, એટલે બીજાને તકલીફ ના પડે એ રીતે પણ ઘરમાં આ જે વાઇબ્રેશન્સ છે એ ફેલાય એવો પ્રયત્ન કરવો, રાઈટ? જે ખૂણામાં આના વાઇબ્રેશન્સ પડે, ભગવાનના ભગવદ્ ગીતાના શબ્દોના, એ ખૂણામાં પવિત્રતા આવે, રાઈટ? ઘરમાં જે કંઈ પણ અમુક ઘણીવાર લાગે ને કે દોષો હોય છે, એ બધા દોષો જે છે પ્રભુજી મ્યુટ થઈ ગયું છે તમારું. તમને બધાને પણ મારી વિનંતી છે કે તમે પણ આના અનુવાદ પઠનમાં, ગુજરાતી તો વાંચતા ઘણા બધાને આવડતું જ હોય ને, તો આના અનુવાદ પઠનમાં તમે જરૂર ભાગ લો. અને જેને પણ શ્લોક પઠનમાં શક્ય હોય એ લોકો શ્લોક પઠનમાં પણ આવે. હવે આપણે ભક્તિ વૃક્ષાનું ગ્રુપ જે ચાલુ છે, તમે બધા પૂરું કરશો પછી તમે ભક્તિ વૃક્ષાનું એક ગ્રુપ બનશે આપણું, તો એમાં જ્યારે તમે આવશો તો એમાં શ્લોક પણ શીખવાનો મોકો મળે છે. એટલે શ્લોકનું ઉચ્ચારણમાં ક્યારેક તકલીફ હોય તો એ પણ કરી શકો છો, રાઈટ? સો પ્લીઝ કાઇન્ડલી પાર્ટિસિપેટ. ને ક્યાંય ના થાય તો સાંભળવામાં તો આવું. તમને બધાને વંદન છે. તમે બધા પોતપોતાના જે ટાઈમ છે આપણો 8 વાગ્યાનો, એની પહેલા તમે બધા આવી ગયા. સો યુ આર ઓલ વેરી કમિટેડ. તમારા બધામાં આ જે ગુણ છે, ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્યનો, એ દૈવી ગુણ છે. કોઈ પણ ભૌતિક જગતમાં પણ આગળ આવવા માટે ઉત્સાહ જોઈએ, નિશ્ચય જોઈએ, ધૈર્ય જોઈએ, રાઈટ? તમે એ ગુણોને મેળવ્યા છે. ભગવાનની કૃપા થઈ છે તમારી ઉપર કે તમે શ્લોક પઠન વખતે તમે અહીંયા આગળ હાજર રહી શકો છો, એટલે એનો લાભ ઉઠાવી શકો છો. સો દેટ ઇઝ વેરી ડિવાઇન. ઓકે, અમેઝિંગ. ઓકે, થેન્ક યુ વેરી મચ વન્સ અગેન. દીપલ માતાજી, દેવલ માતાજી, પાર્થ પ્રભુ, મનદીપ પ્રભુ, અમિતાજી, દીપ્તિ માતાજી, મૃદુલા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ, મેહુલ ચૌહાણ પ્રભુ, યસ, રાનપરા રૂહી માતાજી, દર્શક પ્રભુ, હરે કૃષ્ણ, અલ્પિન પ્રભુ, ચિંતન પ્રભુ, મેહુલ સિંહજી, ગણપત પ્રભુ, બધાનો ખૂબ ખૂબ આભાર. સો વેલકમ બેક. યસ, લલિત કુમાર પ્રભુ, તમારી જર્ની વેલ એન્ડ વેલકમ બેક. સરસ. ઓકે, સો મંગલાચરણથી શરૂઆત કરીએ આપણે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सुजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, सद्गुरुदेव की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्ण। હવે જવાનું અત્યારે છે પ્રભુજી. ઓહો મારો ટાઈમ હતો તો મેં કીધું બેસી જાવ પાછું. हरि बोल सरस। हरे कृष्ण प्रभुजी. हैप्पी जर्नी। यस हरे कृष्ण। खूब खूब आनंद તમે બધા જોડાયા છો। ઓકે આજે 14મો અધ્યાય છે। યસ 14મો અધ્યાય એ બહુ જ જ્ઞાનમાં બહુ જ ઉત્તમ અને બહુ જ જેને કહેવાય ને કે આપણને આપણા પોતાનું ઇન્ટ્રોસ્પેક્શન કરવા માટે ઇન્ટ્રોસ્પેક્શનનું બહુ મહત્વ છે રાઈટ। આજના સાયન્સમાં એવું કહે કે ભાઈ જેટલી બી સાયકોલોજીની ડેવલપમેન્ટ થઈ છે ઇફ વી કીપ ડુઈંગ ઇન્ટ્રોસ્પેક્શન તો વી કેન યુ નો ઇમ્પ્રુવ અવરસેલ્ફ। એટલે આપણા પોતાનામાં સુધારો કરવા માટે આત્મનિરીક્ષણનું બહુ મહત્વ છે। ઇન્ટ્રોસ્પેક્શન આત્મનિરીક્ષણ તો એ આત્મનિરીક્ષણ કરવા માટેનો આપણને રસ્તો બતાવે છે આજનો અધ્યાય કે કેવી રીતે આત્મનિરીક્ષણ કરવું અને આત્મનિરીક્ષણ કર્યા પછી કેવી રીતે આપણે એને ફેવરેબલી એના જે આઉટકમ્સ હોય એનું જે રિઝલ્ટ હોય એને આપણે કેવી રીતે આપણા જીવનમાં ફેવરેબલી એટલે આપણને લાભ થાય એ રીતે ઉપયોગ કરી શકીએ તો એના માટેનો આજનો અધ્યાય છે। અને કૃષ્ણજીએ આ જ્ઞાનને બહુ જ ઉત્તમ જ્ઞાન કીધેલું છે। one of the most beneficial you know so આપણે આ જે જ્ઞાન છે એને પામવાનો પ્રયત્ન કરીશું। ગુણત્રય વિભાગ યોગીનું નામ છે। તો પહેલા અધ્યાયથી લઈને અત્યાર સુધીના અધ્યાયના નામ કોઈ બોલી શકશે તો આનંદ થશે। ખાલી નામ જ બોલવાના છે। ચાલો પહેલા અધ્યાયનું નામ શું છે? One, two, three, four, five. हरे कृष्ण। ललित कुमार वेद प्रभु तो बोली दे છે જો હું કહીશ તો પણ સૈન્યનું નિરીક્ષણ પ્રભુજી પહેલો અધ્યાય। યસ સૈન્યનું નિરીક્ષણ। તો તમે એ એટલે બીજો ગીતાનો સાર બેસી આવડે પ્રભુજી। હરી બોલ મંદિર પ્રભુ બહુ સરસ। યસ રૂહીજીએ પણ અનમ્યુટ કર્યું છે। તમારે બોલવાનું છે રૂહીજી। હરે કૃષ્ણ। ત્રીજા અધ્યાય ચોથા અધ્યાયનું ચાલો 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 નહીં તો પછી હું રિક્વેસ્ટ કરું છું લલિત કુમાર પ્રભુ તમે નામ બોલી જાઓ। ચાલો લેટ અસ હિયર ધ નેમ્સ કારણ કે યાદ રહેવા જોઈએ નામ તો એટલીસ્ટ અધ્યાયના તો યાદ રહેવા જોઈએ। યસ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ। યસ પહેલો અધ્યાય 1 સૈન્યનું નિરીક્ષણ, અધ્યાય 2 ગીતાનો સાર, અધ્યાય 3 કર્મયોગ, અધ્યાય 4 દિવ્ય જ્ઞાન, અધ્યાય 5 કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત કર્મ, અધ્યાય 6 ધ્યાન યોગ, અધ્યાય 7 પરમેશ્વરનું જ્ઞાન અથવા તો જ્ઞાન વિજ્ઞાન યોગ, અધ્યાય 8 ભગવત પ્રાપ્તિ અથવા પરમેશ્વરની પ્રાપ્તિ, અધ્યાય 9 પરમ ગુહ્ય જ્ઞાન,
અધ્યાય 10 વિભૂતિ યોગ, અધ્યાય 11 પરમેશ્વર નું ઐશ્વર્ય, અધ્યાય 12 ભક્તિ યોગ, અધ્યાય 13 ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. પછી આજનો પ્રકૃતિના 3 ગુણ. હરી બોલ. સરસ. થેન્ક યુ વેરી મચ પ્રભુ. તો આ રીતે 14 અધ્યાયના નામ છે અને 14 અધ્યાયનું જ્ઞાન છે એ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. આજનો અધ્યાય ગુણત્રય વિભાગ યોગ બહુ જ જેને કહેવાય કે ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે આજનો. તારી સ્લાઇડ દેખાય છે પ્રભુ? હાજી વિઝિબલ પ્રભુજી. પ્રભુજી. જી ભાઈ. ઓકે. તો બાળપણમાં આપણે બધાએ પપેટ શો કઠપુતરીનો ખેલ જોયો હશે, રાઈટ? ક્યારેક ને ક્યારેક તો મોકો મળ્યો હોય અને કઠપુતરીના ખેલમાં આપણે જોયું હોય કે જે કઠપુતરી વાળો હોય એ પોતાની આંગળીઓમાં દોરી બાંધેલી હોય અને કઠપુતરી નીચે હોય અને આંગળીઓને એવી રીતે હલાવે કે કઠપુતરી જાણે એમાં જીવ હોય એવી રીતે અંદર વર્તન કરે, નૃત્ય કરે, લડાઈ કરે, રાઈટ? ઘોડો ચલાવે અને બધા જ જાત જાતના સરાઉન્ડિંગ અવાજો આવતા હોય અને કઠપુતરી આપણે જોઈએ છે. એવું જ ચિત્ર કંઈક અહીંયા આગળ છે, રાઈટ? અને અહીંયા આગળ તમે જોઈ શકો છો કે 3 લેવલ છે, રાઈટ? નીચે 2 માણસો છે, ઉપર કઠપુતરીની જેમ કંઈક બાંધેલા છે એમને, ને એની ઉપર શ્રી કૃષ્ણજી છે. તો આ જે ચિત્ર છે એને તમારે ડીકોડ કરવાનું છે. આવે ને કે કંઈક પઝલ હોય એને ડીકોડ કરવાની, તો આને ડીકોડ કરવાની છે કે આને સમજવા માટે પ્રયત્ન કરવાનો છે. તો ટ્રાય કરવાનો છે. એક્ઝેક્ટ જવાબ કોઈનો આવે ના આવે 2 નંબરની વાત છે, એ મોટી વસ્તુ નથી. મારે તમારી પાસેથી તમે પ્રયત્ન કરો ને તમને આના ઉપરથી શું લાગે છે એ જો તમે કહી શકો તો આનંદ થશે. જસ્ટ ગેસ કરવાનું છે, ગેસ્ટિમેટ. એટલે એવું નથી કે આનો તમને રાઈટ રોંગ જવાબ છે. પછી એકચ્યુઅલી આ અધ્યાયના સંદર્ભમાં આનું શું મહત્વ છે એ પછી આપણે ચર્ચા કરીએ, પણ તમે ગેસ તો કરો કે આ શું છે, આ ચિત્ર શું વર્ણન કરે છે. યસ, હરે કૃષ્ણ. કોણ બોલે છે? જતીન બોલું. જતીનભાઈ બોલો. જતીન પ્રભુ બોલો બોલો. રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, 3 ગુણ, ત્રિગુણ. હા. પેલો સત્વગુણ આવે, પછી રજોગુણ ને પછી તમનો ગુણ. એકચ્યુઅલી આ ચિત્રને સાથે જરા સાંકળો, એની સાથે કનેક્ટ કરો ને. એ જે છે તમોગુણ છે એ આપણી એની તરફ ખેંચવાની કરે છે ને સત્વગુણ છે એ બચાવવાની કરે છે. એટલે એની વચ્ચે આપણે રજોગુણમાં રહી જાય છીએ. ઓકે, ગુડ અટેમ્પ્ટ પ્રભુ. થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ મનદીપ પ્રભુ. તમોગુણ આપણે એને રાઈટ પ્રભુ, તમારું પરફેક્ટ છે. યુ આર ઓલ રાઈટ. હું જરા હજી એને વધારે અલગ દ્રષ્ટિકોણથી બીજું કોઈ કહેતું હોય તો સાંભળવા માંગુ છું. યસ, થેન્ક યુ. થેન્ક યુ. હજી આનાથી ડીપમાં જવાબ મળશે. હજી કોઈને કોઈ હજી છે જ ડીપમાં જવાબ દેવા વાળા. આ તો મને જેટલો આવડે એ અંદાજી કર્યો છે એ પ્રમાણે કીધું છે. ના બરાબર છે. એટલે જ મેં પહેલા કીધું કે આમાં સાચું ખોટું નથી, તમારે તમારા જજમેન્ટથી ગેસ કરવાનો ટ્રાય કરવાનો છે, રાઈટ? યસ, રશ્મિ માતાજી, મનદીપ પ્રભુ. કોણ બોલો? રશ્મિ માતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ઉપર કૃષ્ણ ભગવાન છે એ સૌથી ઉપર છે અને નીચે જે 3 છે એ આત્મા બતાવ્યા છે, શરીરધારી. અને એ આત્માઓ જુદા જુદી પ્રકૃતિથી ઘેરાયેલા છે અને એ જીવને પોતાની રીતે ખેંચે છે પોતાની તરફ. થેન્ક યુ રશ્મિ માતાજી. હરે કૃષ્ણ. યસ, બોલો નીતિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. દીપલ માતાજી બોલું છું. અને મને વિચાર પરથી જે સમજુ છે, પ્રકૃતિના 3 ગુણો આપણને કઠપુતલીની જેમ નચાવે છે આપણને, આ મનુષ્યને. એ 3 ગુણો. યસ,
બરાબર છે. પછી આગળ બહુ સરસ તમે જે કીધું એ બરાબર છે. કઠપુતળીની જેમ નચાવે છે. અને ગુણોની ઉપર કોણ છે? ભગવાન આપણા પ્રકૃતિના 3 ગુણોથી પર છે. હા, એ આમાં બદ્ધ થતા નથી. જ્યારે આપણે મનુષ્ય જીવ આના 3 ગુણોથી બદ્ધ થઈએ છીએ. વેરી ગુડ. યસ, થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. એકદમ એક્ઝેક્ટ એપ્રોપ્રિએટ. યસ, હરે કૃષ્ણ. યસ, દેવલ માતાજી, યુ કેન અનમ્યુટ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. એટલે મને એવું સમજણ આવે છે કે આ 3 દેવીઓ છે, એટલે કે માયાની દેવી, ઈર્ષા, લાલચની દેવી, એ આપણને જેમ નચાવે એમ આપણે નાચીએ છીએ. ઓકે, હરી બોલ. થેન્ક યુ. ઓકે, હરે કૃષ્ણ. તો લલિત કુમાર પ્રભુ, તમારે કઈ યાદ કરવું છે? આમ તો બધું આવી ગયું. પ્રકૃતિના 3 ગુણ છે એ આપણા જીવને નચવે છે. જે રીતે કઠપુતળી વાળો દોરીથી નચવતો હોય પિંગલીઓને પુત્રીઓને, એ રીતે. અને ભગવાન છે એ આ 3 પ્રકૃતિના જે 3 ગુણ છે એનાથી ઉપર છે, કૃષ્ણ ભગવાન. સરસ, થેન્ક યુ વેરી મચ પ્રભુ. યસ. સો બધાના જવાબો જે હતા, ખરેખર મને આનંદ થયો કે તમે બધાએ જે રીતનો એને કનેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો અને બહુ સરસ રીતે કર્યો. યસ, દીપલ માતાજી અને લલિત કુમાર પ્રભુ, વેરી નિયર ટુ જે આપણા અધ્યાય છે એને નજીકનો જે આન્સર જે છે એ છે કે ભાઈ આપણે બધા જે છીએ એ આપણે નીચે છીએ. તમે જુઓ, આ નીચેના જે 2 જણા દેખાય છે ને એ આપણું પ્રતિનિધિત્વ કરે છે. આપણા માણસોનું, હ્યુમન્સ અથવા પ્રાણીઓ પર કંઈક લઈ લો, બીજા બધા જ જીવો લઈ લો, એ નીચે છે, રાઈટ. ને બધા જ જીવો આપણને એમ લાગે હું સ્વતંત્ર છું, મારો કોઈનો મારી ઉપર કંટ્રોલ નથી, મારે જેમ કરવું એમ કરવું. ના, આપણે શેનાથી બંધાયેલા છીએ? આ 3 ગુણો જે છે આપણને નચવી રહ્યા છે, રાઈટ. કઠપુતળીના ખેલની જેમ જે દીપલ સાથે દેખ્યું. અને લોકો ઘણીવાર ગાંડામાં એવું વિચારે કે ભગવાન આ સૃષ્ટિમાં આવે તો ભગવાન પણ 3 ગુણોથી બદ્ધ હોય. ના, ભગવાન જે છે 3 ગુણોથી ઉપર છે. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ પ્રપદ્યન્તે માયામેતા તરંતિ તે. આપણે કાલે જોયું હતું. ભગવાન કહે છે દૈવી એષા ગુણમયી. ભગવાનની માયા છે, દૈવી છે. આ જે 3 ગુણો છે કેવા છે? દે આર વેરી પાવરફુલ, રાઈટ. જન્મોજન્મથી આપણે એમાં બંધાયેલા છીએ. આપણને એમ થાય, અર્જુને પૂછ્યું હતું, ઇવન આગળ પણ 3જા અધ્યાયમાં એને પૂછ્યું, ભગવાન મારી ઈચ્છા નથી છતાંય કે હું ખરાબ કર્મમાં જોડાવશું, રાઈટ. પૂછ્યું હતું ને. એટલે આત્માની ઈચ્છા નથી છતાંય જોડાય છે, કારણ કે આ ગુણો એને ખેંચી જાય છે, રાઈટ. અને ગુણોની ઉપર ગુણાતીત જેને કહેવાય એવા શ્રી કૃષ્ણજી છે. અને શ્રી કૃષ્ણજીનું શરણ લઈએ તો શું થાય? ગુણોની ચુંગાલમાંથી છૂટી શકાય. આપણે હંમેશા એવું હોય ઘણી વાર, રાઈટ, કે કોઈ તમારી પોઝિશન એવી હોય કે તમે સમાજમાં કે તમારી જે બી ઓર્ગેનાઇઝેશનમાં કામ કરતા હો કે કોઈ બિઝનેસમાં કે કોઈ વ્યક્તિથી તમારે છુટકારો લેવો હોય કે બહુ કનડતો હોય, કોઈ પરેશાન કરતો હોય, તમે શું કરો? એને એ વ્યક્તિ ઉપર જેનો પ્રભાવ હોય એવી વ્યક્તિની પાસે તમે જાઓ અને એનો તમને સપોર્ટ મળે તો પેલી જે વચ્ચેની વ્યક્તિની હેરાનગતિ હોય એ ઓછી થઈ જાય, રાઈટ. સામાન્ય નિયમ છે. ઘરમાં પણ નાના બાળકો હોય બહુ હોશિયાર હોય છે. કાંઈ જોઈતું હોય, મા બાપ જે હોય એમ કે ના બેટા તારે આ નથી લેવાનું, હજી તું નાનો છે. ક્યાંય જવું હોય તો કે ના તું ના જઈ શકે. એટલે છોકરાઓ હોય બહુ હોશિયાર હોય, એ દોડીને પોતાના બા દાદા પાસે જતા રહે કે પાવર અહીંયા આગળ પણ છે કે અને બા દાદાને કન્વિન્સ કરી લે. અને બા દાદા પછી પેલા છોકરાને કે ભાઈ એને જવા દે ને, આટલું મન છે તો અથવા કામ કરવા દે ને, એને આ લઈ આપ ને, ચાલ હું લઈ આપું છું, લાઈક એ રીતે કે. તો એવી રીતે આપણે પણ જ્યારે આ પ્રકૃતિના ગુણોથી આપણે એમ લાગે કે અરે કંટ્રોલમાં જ નથી થતા, મને જ દોરે છે, તો આપણે એમના પણ કંટ્રોલર છે એની પાસે જઈએ, રાઈટ. બોસના બોસ, સુપર બોસ, એમની પાસે જઈએ તો એમની દયાથી આપણે જે છે કે આ કંટ્રોલમાંથી છટકી શકીએ. તો આ ગુણ છે શું એ આપણે આ અધ્યાયમાં શીખવાનું છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ જ્ઞાન છે. ભગવાન કહે છે હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ પરમ જ્ઞાનને અહીંયા પુનઃ કહીશ, રાઈટ. બધા જ્ઞાનોનું શ્રેષ્ઠ જ્ઞાન, એને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ જ્ઞાન કેવું છે? આપણને એવું લાગે કે આપણે મનુષ્ય જે છીએ આપણને તો કેટલા કામ હોય છે, મારે કેટલું બધું બીજું યાદ રાખવાનું, હું શું કામ આ જ્ઞાન યાદ રાખું, રાઈટ. પણ ભગવાન કહે છે આ જ્ઞાન તો એવું છે જે મુનિઓને પણ ફાયદો કરે છે, મુનિઓને સિદ્ધિ મળી છે. મોટા મોટા મુનિઓ, તપસ્વીઓ, સિદ્ધો, એમને પણ આ જ્ઞાનથી વધારે સિદ્ધિ, મોટી સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. તો મનુષ્યની તો વાત જ શું, જેવું મને આ જ્ઞાન આત્મસાત થાય એવું તરત જ મને જેને કહેવાય કે
આત્મ સાક્ષાત્કારમાં ભગવાનને પ્રાપ્ત કરવામાં સિદ્ધિ પ્રાપ્ત થાય, એવું આ જ્ઞાન છે. સો ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ નોલેજ, રાઈટ. સો આપણે વાત થઈ હતી કે પદ્મ પુરાણમાં ગીતાના દરેક અધ્યાયનું મહાત્મા આપેલું છે, ઇમ્પોર્ટન્સ, રાઈટ. પણ અધ્યાયની અંદર જ આપણે અલગથી એનું ઇમ્પોર્ટન્સ વાંચીએ એના બદલે અધ્યાયની અંદર જ ભગવાને પોતે એનું મહાત્મા પહેલા કહી દીધું. શું કામ પહેલા કહી દીધું? જેથી ઇન્ટરેસ્ટથી આપણે જોઈએ, ઇન્ટરેસ્ટથી સાંભળીએ, ઇન્ટરેસ્ટથી સમજીએ અને આપણા જીવનમાં ઉતારીએ તો આપણે આપણા જીવનને સિદ્ધ કરી શકીએ, રાઈટ, પરફેક્ટ કરી શકીએ. આપણે એને જે જીવનનો ઉદ્દેશ છે, ગોલ છે, ઓબ્જેક્ટિવ છે, ટાર્ગેટ છે, એને અચીવ કરી શકીએ. તો એવું આ જ્ઞાન છે. આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી પ્રકૃતિને પ્રાપ્ત કરી શકે છે. એકવાર જો મને આ જ્ઞાન મળી જાય તો કેવું ભગવાનના જેવું નેચર આપણને પ્રાપ્ત થાય. અને એ નેચરથી શું પ્રાપ્ત થાય કે સૃષ્ટિનો જ્યારે સર્જન થતું હોય ત્યારે આપણે ફરીથી જન્મવું ના પડે, અને પ્રલય થતો હોય તો આપણે વિનાશિત ના થવું પડે, રાઈટ. વિચલન ના થાય આપણને, ગમે તેટલું પ્રલય થતો હોય આપણને મનમાં વિચલન ના થાય. આપણે ઓલવેઝ કુલ, આજે મને કોઈ ભક્તએ મોકલાવ્યું હતું કે શીલા પ્રભુપાદને કોઈએ પૂછ્યું કે તમારા નામમાં આગળ AC ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ આવે છે, તો AC નો શું મતલબ છે? પ્રભુપાદ he has a very high humor quotient જેને કહેવાય ને, એમનો હ્યુમર ક્વોટન્ટ બહુ હાઈ હતો. એ કે AC મતલબ ઓલવેઝ કુલ. એટલા સમય પહેલા પણ અત્યારે તો બધાને કુલ ઇટ્સ ન્યૂ, maybe a decade or so. At that time also he said always cool. Actually it is Abhay Charan, right? એમનું નામ અભય ચરણ અરવિંદ ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ છે, પ્રભુપાદ કી જય. તો વિચલિત ના થાય વ્યક્તિ. આપણે નાની વાતમાં વિચલિત થઈ જઈએ, રાઈટ. થોડુંક આપણા ધારવા પ્રમાણે કોઈએ ના કર્યું, આપણને કંઈક સાંભળવું હતું ને બીજું કંઈક કહી દીધું, આપણને નફો થવાનો હતો ને નુકસાન થઈ ગયું, આપણને જોઈતું હતું કે બહાર બહુ ક્લિયર રહે તો હમણાં આ કામ થઈ જાય, પણ બહાર વરસાદ પડી ગયો. જે ના ધાર્યું હોય એવું ઘણું બધું. મસ્ત આપણે વ્યવસ્થિત આપણી લેનમાં વ્હીકલ ચલાવતા હોઈએ અને સામેથી આવીને કોઈ આપણને ઠોકી દે, મતલબ કોઈ પણ એવી પરિસ્થિતિ મને આપણે વિચલિત થતા હોઈએ છીએ. આ નાની પરિસ્થિતિઓ કરતા પણ મોટી પરિસ્થિતિ શું છે? પ્રલય. જ્યારે પ્રલય થાય તો મોટામાં મોટી પરિસ્થિતિ, રાઈટ. બધા જ આખું બ્રહ્માંડનો નાશ થાય. તો ભગવાન કહે છે એ વખતે પણ વિચલિત ના થાવ તમે, જો આ જ્ઞાન મળ્યું હોય તો. એવું આ જ્ઞાન છે, રાઈટ. સો એક તો ભગવાનના જેવું પ્રકૃતિ મળે, ભગવાનના ધામમાં તમે જુઓ બધા લોકો ભગવાનની દિવ્ય સેવામાં લાગેલા છે અને ખૂબ આનંદ, સચ્ચિત અને આનંદ પ્રાપ્ત કરે છે અને વિચલિત થતા નથી. સર્વયોની સુકૌંતેય મૂર્તય સંભવંતિયા તાસામ બ્રહ્મ મહદ્યોની અહમ બીજ પ્રદપિતા. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. સર્વયોની સુકૌંતેય. હે કુંતી પુત્ર, સમજી લે કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે. મૂર્તય સંભવંતિયા, 84 લાખ યોની. ભગવાન કે તાસામ બ્રહ્મ અહમ મહદ યોની અહમ બીજ પ્રદપિતા. આ બધી જ યોનિઓ જે છે એમના બીજ પ્રદાતા પિતા હું છું. એવું કહેવાય ને કે માતા જે છે એ શરીર આપે છે, નવું જે સંતાન હોય આપણને શરીર આપણની માતામાંથી મળે છે, અને જીવ જે છે, આત્મા જે છે એ પિતા આપે છે. that is told, right? તો ભગવાન કહે છે કે એ આ 84 લાખ યોનિમાં એમને જન્મ આપનાર, બીજ આપનાર પિતા હું છું. પ્રકૃતિ જે છે એ માતા છે અને ભગવાન જે છે એ પિતા છે. અહમ બીજ પ્રદપિતા. એટલે આ જે વસુધૈવ કુટુંબકમ જે છે, આખું વિશ્વ જે છે એ કુટુંબ છે. એ વિચાર ક્યાંથી આવે? કુટુંબ ક્યારે હોય કે જ્યારે એક પિતામાંથી આવેલા હોય ત્યારે કુટુંબ કહેવાય, રાઈટ. તો બધી જ યોની, આપણે બધા જ જે જીવો છીએ એટલે એમાં બધા જ આવી ગયા. તાસામ બ્રહ્મ મહદ યોની અને સર્વ યોની સુકૌંતેય. એટલે એમાં શું આવી ગયું? બધા પ્રાણીઓ આવી ગયા, પક્ષીઓ આવી ગયા, જળચર આવી ગયા, વનસ્પતિ, બધા. ભગવાન કે દરેક યોની જે છે એ સર્વ યોની સુકૌંતેય અહમ બીજ પ્રદપિતા. હું પિતા છું. શા માટે આપણને ભગવાન પ્રત્યે પ્રેમ ના હોય? આપણા પિતા છે, રાઈટ. પિતા અને પુત્રનો સંબંધ, પિતા અને પુત્રીનો સંબંધ કેવો હોય? ગાઢ સંબંધ હોય. એ
ભલે ને ગમે તેટલા વચ્ચે સમજો વિખૂટા પડી ગયા હોય, ઘણા વર્ષો નીકળી જાય ને છતાંય મળે તો શું, ના મારા પિતા છે, અને પિતા કે ના મારો પુત્ર છે, મારું સંતાન છે. અને એટલા માટે પ્રભુપાદ એવું કે આટલા બધા હજારો અમેરિકન્સ અને યુરોપિયન્સ જે છે એમની સાથે તરત જ આવી ગયા. એમનું તો બેકગ્રાઉન્ડ કેવું હતું, એમને જિંદગીમાં કોઈ દિવસ એ લોકો તો ચર્ચમાં પણ નતા જતા. They were like that, totally નાસ્તિક, કશાયમાં ન માનવા વાળા, પણ તરત જ આવી ગયા. કેમ? કારણ કે આ સંબંધ જ એવો છે, પેલા કુંભના મેળામાં છૂટા પડી ગયા અને વર્ષો પછી મળે ને એવો સંબંધ છે. ઓટોમેટિક સંબંધ જાગી જ જાય. તમે ક્યારેક એવું તમે જોયું હશે કે તમારા પડોશમાં કે તમારા સમાજમાં કે તમારા ભણતા હોય ત્યારના ફ્રેન્ડ સર્કલમાં એવી કોઈ વ્યક્તિઓ હોય કે જેની જોડે તમારે એકદમ જબરજસ્ત એટેચમેન્ટ થાય. ભલે વર્ષે એકવાર વાત થતી હોય, પણ કંઈક જરૂર હોય ને તમે ફોન કર્યો તો આવીને ઉભા રહે અડધી રાતે, એવો સમય, રાઈટ? એ ક્યારે એવો સંબંધ બંધાયો હોય? ઘણી વાર એવું કે ભાઈ આ તો આમ હવે પહેલી વાર મળ્યા ને એવું લાગ્યું કે જાણે ઘણા ટાઈમથી મળેલા છીએ. Because you have connections beyond this lifetime. પૂર્વ જન્મના સંબંધ હોય, લેણું દેણું હોય, એવું કહેવાય ને. તો એવી રીતે ભગવાન સાથે તો આપણને કેવું, જેને કહેવાય કે આપણા શાશ્વત પિતા છે ભગવાન, શાશ્વત પિતા. એટલે એ વિચારથી આ શ્લોકમાંથી આપણે શું લેવાનું છે કે આપણે એમના બાળકો છીએ, આપણો એમની ઉપર એક સંબંધ છે, અનુગ્રહ છે, રાઈટ? એટલા માટે આપણે ભગવાનને હંમેશા પિતા તરીકે તો ચોક્કસ ભજી શકીએ અને એમને યાદ કરી શકીએ. ભગવાનને શું કામ કહેવું પડે છે કે અહમ બીજો પ્રદપ પિતા, જેથી આપણા સાથેનો જે સંબંધ જે છે એ સંબંધ જે છે એ એસ્ટાબ્લિશ થઈ શકે, ખબર પડી શકે, રાઈટ? તો એક આ શ્લોકમાંથી આપણે એ લેવાનું છે. બીજું શું લેવાનું છે? બીજું એ લેવાનું છે કે બધા જ જીવો છે એ ભગવાનના સંતાન છે. એટલે જ્યારે બીજા કોઈને આપણે નુકસાન કરવા માટે વિચારતા હોઈએ, અથવા તો એની નિંદા કરવાનું વિચારતા હોઈએ, અથવા તો ખરાબ આપણને એમ થાય કે આને કંઈક એક્શન લેવા જોઈએ, ત્યારે આપણે જરૂર એક ઘડી માટે વિચારવું જોઈએ કે આપણા પિતા કોમન છે, રાઈટ? વન ઓફ ધ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે વી હેવ અ કોમન ફાધર, રાઈટ? અમારા પિતા જે છે એ સેમ છે. એટલા માટે દાખલા તરીકે ઘણા બધા આપણે વાડા નાડા બનાવતા હોઈએ, રાઈટ? કે અમારા લોહીના સંબંધવાળા, આ દૂરના સગા, પછી આ એનાથી દૂરના, આ પડોશી, આ મિત્ર, પછી આ મારા ગામના, પછી આ મારા રાજ્યના, આ મારા દેશના, રાઈટ? પછી કાંઈ નહીં તો કે આ અને ખરેખર જો પેલા પિક્ચરોમાં આવે છે એમ બીજા ગ્રહ પરથી માણસો આવે તો કે આ પૃથ્વીવાસીઓ તો આપણા, રાઈટ? પણ જ્યાં જઈએ ત્યાં આપણે વાડો બનાવી લઈએ, રાઈટ? આપણો વાડો હોય, દરેક વ્યક્તિ બનાવે છે, એવું નથી કે કોઈ એક વ્યક્તિમાં અવગુણ હોય છે. પણ જોવાની વાત એ છે કે ભગવાન એવું કહે છે કે આ બધા જ જે છે એ મેં બનાવેલા છે, રાઈટ? અહમ બીજો પ્રદપ પિતા સર્વયોની સુકૌંતેય. એટલે સામાન્ય પ્રાણીને પણ નુકસાન પણ કરતા પહેલા આપણે વિચાર કરવો જોઈએ, કારણ કે દરેક પ્રાણી જે છે એના પિતા ભગવાન છે. જ્યારે સૃષ્ટિની રચના કરવાની હતી ત્યારે સૌથી પહેલા બ્રહ્માજીને પ્રગટ કર્યા ભગવાને. બ્રહ્માજીએ શરૂઆતમાં તો એ પણ બહુ વિચલિત હતા, પછી એમને અંતઃપ્રેરણા થઈ કે મારે તપ કરવું જોઈએ. તો એ અનેક સમય સુધી, લાંબા સમય સુધી ભગવાનનું તપ કરે છે, યજન કરે છે, અને પછી એમના હૃદયમાં ભગવાન જે છે એ આ વેદોનો સાર આપે છે, એમનામાં જ્ઞાન પ્રગટે છે, અને પછી એમને ખબર પડે છે કે મારે સૃષ્ટિની રચના કરવાની છે. એટલે ભગવાનથી પછી બ્રહ્માજી, ને બ્રહ્માજીથી સૃષ્ટિની રચના થાય છે, રાઈટ? તો ભગવાન કહે છે કે દરેક જીવનો પિતા હું છું. સો ઓન ધેટ વે વી આર ઓલ બ્રધર્સ એન્ડ સિસ્ટર્સ. આ બધી યોની 84 લાખ યોની. એટલે આપણને એવું થાય કે કોઈ જે છે કોઈ પણ જીવને હાનિ પહોંચાડતા પહેલા આપણે વિચાર કરવો જોઈએ કે એ જીવ જે છે એ એની આપણે પણ ભગવાનના સંતાન છીએ, અને જીવ પણ જે છે એ બીજા જીવો પણ ભગવાનના સંતાન છે. સત્વમ રજસ્તમ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવા નિબધ્નન્તિ મહાબાહો દેહે દેહિનમ અવ્યયમ. સત્વમ રજ તમ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવા. ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. નિબધ્નન્તિ એટલે બાંધે છે. મહાબાહો, જો ભગવાન છે જ્ઞાન આપે છે છતાં એનું મોરલ હાઈ કરતા રહે છે. આપણે પણ જ્યારે કોઈને કાંઈ ખબર નથી પડતી, આટલી બુદ્ધિ નથી એમ કહેવાના બદલે આપણે હંમેશા એનામાંના સારા ગુણને બિરદાઈને જ્યારે આપણે એને કંઈક કહીએ
તો એને વધારે જેને કહેવાય ને ગ્રહણ કરવામાં સરળ બની જાય. It makes it easy for him or her to grasp if we give it positively, if we give that information, if we give that knowledge, if we give that wisdom very positively. ભગવાન શું કહે છે? મહાબાહો, રાઈટ? અને કેવી રીતે? દેહે દેહિનમ અવ્યયમ. એટલે આ જે 3 ગુણો છે એ નિબંધનથી બાંધે છે. જીવ એનાથી બંધાઈ જાય છે. આપણે બધા બંધાયેલા છીએ. હવે ખબર તો પડતી નથી હું ક્યાં બંધાયેલો છું. હું તો ફ્રી છું, હું મારે જે કરવું હોય કરી શકું. ના, કેવી રીતે બંધાય છે આગળ ખબર પડશે. પહેલો ગુણ સત્વગુણ. સત્વગુણ વિશે ભગવાન સમજાઈ રહ્યા છે. તત્ર સત્વમ નિર્મલત્વા પ્રકાશ કમલામયમ સુખ સંગેન બધનાતિ જ્ઞાન સંગેન ચાનગ. હે નિષ્પાપ, અનઘ, અનઘ કીધો છે. ચા અનઘ. અનઘ એટલે શું? અનઘ એટલે જેનામાં કઈ પાપ જ નથી. સિનલેસ. ભગવાને સર્ટિફિકેટ આપ્યું છે અર્જુન. વન મોર સર્ટિફિકેટ. તું અનઘ છો. અનઘ એટલે નિષ્પાપ. હું વિચારું તો હું ઘણો બધો પાપી છું, રાઈટ? ઘણા બધા પાપ કર્યા છે અને પાપ ના કર્યા હોય તો આ મનુષ્ય શરીરમાં આવીએ પણ કેવી રીતે, રાઈટ? પણ અર્જુનને ભગવાને કીધું છે કે તું નિષ્પાપ છું. પાંડવોને આટલી બધી તકલીફ પડી. ઘણા લોકો કે એમને પૂર્વજન્મમાં બહુ ખરાબ કર્મો કર્યા છે. ના, ભગવાનના શાશ્વત પાર્ષદ છે પાંડવો. એમના જીવનમાં જે કંઈ પણ આવે એ ભગવાનની ગિફ્ટ હોય, રાઈટ? ભગવાન તરફથી આવેલી ભેટ છે એમને, કે જેથી એ ભગવાનને યાદ કરી શકે, ભગવાન એમના જીવનમાં વારે વારે આવી શકે. એટલા માટે એમના જીવનમાં ચઢાવ ઉતાર આપે છે. અને બીજા ઘણા બધા લોકો છે એમના પાસેથી શીખી શકે. જ્યારે પણ જીવનમાં આટલી બધી તકલીફ આવી છે એમને, ત્યારે એમને તકલીફમાં હંમેશા એમની કૃતજ્ઞતા જે કહેવાય, ગ્રેટફુલનેસ, એ જાળવી રાખી છે ભગવાન પ્રત્યેની. હે નારાયણ, હે કૃષ્ણ, તારા કારણે અમે આમાંથી કેવી સરળતાથી બહાર નીકળી ગયા છે એમ કરીને. એટલે પાંડવો પાસેથી બીજાને શીખવા મળે. આપણને નાની નાની મુશ્કેલીઓ આવે જીવનમાં તો આપણે એમ કે ભગવાન હવે તો આટલું સારું, આવું ખરાબ થોડું કરે, ભગવાને થોડું સારું કરવું જોઈએ એમ. એટલે આપણે આપણી કૃતજ્ઞતાને ગુમાવી દઈએ છીએ. હું એમ વિચારું કે ના ના ના, ભગવાન જો ખરેખર ધ્યાન રાખતા હોય તો આવું ના થવું જોઈએ. પણ એવું કરું તો હું મારી ગ્રેટફુલનેસ, મારી કૃતજ્ઞતાને ગુમાવી દઉં. પાંડવો એવા નહોતા. તો સત્વગુણ છે એમનામાં ખૂબ હતો, રાઈટ? શુદ્ધ સત્વમાં હતા એમ કહી શકાય. તો સત્વગુણના સામાન્ય લોકો જેનામાં સત્વગુણ વધારે હોય એનું શું કેરેક્ટરિસ્ટિક છે એ ભગવાન અહીંયા બતાવે છે. સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોય છે. નિર્મલત્વાત પ્રકાશ, અધિક શુદ્ધ હોય છે, પ્રકાશ આપનારો હોય છે અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો હોય છે. એટલે સત્વગુણના ફાયદા શું છે? એક તો આપણા બધા જ જે દ્વાર છે શરીરમાં, 9 દ્વારે પૂરે દેહી, બધા જ દ્વારમાં પ્રકાશ પ્રગટે, સત્વગુણનો પ્રકાશ, ત્યારે એ સત્વગુણ કહેવાય. બીજું, પાપ કર્મોથી મુક્ત કરે આપણને કમ્પ્લીટલી, સિનલેસ જેને કહેવાય ને એવું કરી નાખે. પણ આ સત્વગુણ પણ 2 રીતે બાંધે છે. આમ કે સત્વગુણમાં રહેવું બહુ સારું, પણ સત્વગુણથી પણ બંધાવાય છે. 2 રીતે બંધાવાય છે. કેવી રીતે? એક તો સુખ સંગેન, સત્વગુણમાં સ્વાભાવિક રીતે સુખ ખૂબ મળે, અને જ્ઞાન સંગેન, નોલેજ પણ ખૂબ મળે, વિઝડમ પણ ખૂબ મળે. એટલે એનાથી સ્વાભાવિક રીતે વ્યક્તિ બંધાઈ જાય, રાઈટ? દાખલા તરીકે સામાન્ય ઉદાહરણ આપું કે બહુ ફિલોસોફર, સાયન્ટિસ્ટ, એવા બધા લોકો હોય, તત્વચિંતકો જેને કહેવાય, એ બધા જે હોય એમને એમના જ્ઞાનના કારણે સારું એવું ધન મળ્યું હોય, સુખ શાંતિ મળી હોય, તો એનાથી બંધાઈ જાય કે આઈ એમ નોલેજેબલ, રાઈટ? આઈ હેવ લોટ ઓફ નોલેજ, તો એના કારણે મને બહુ ધન મળ્યું છે, બહુ સન્માન મળ્યું છે, તો એને એનાથી બંધન હોય. આ મારું ઘર, આ મારા પૈસા, આ મારો ઋતબો, આમ તેમ, આ મારું ડેઝિગ્નેશન, આટલા મારા સર્ટિફિકેટ્સ, રાઈટ? તો એનાથી બંધાઈ જાય. અને બીજું જ્ઞાન, એને પોતાના નોલેજ ઉપર ઘણું અભિમાન હોય કે મને ખબર છે આમનું આમ જ થાય, આમનું આમ જ થાય, આમ કરીએ તો આમ થાય, આને આમ કહેવું પડે, આને આ સમયે આમ કરવું પડે, મને બધી ખબર છે, કેમ, ક્યારે, કોણ, કેવી રીતે, બધું જ મને ખબર છે. એટલે એના પોતાના જ્ઞાનનું પણ અભિમાન. તો સત્વગુણ 2 રીતે બાંધે. એક તો આપણને સુખથી બાંધે, રાઈટ? આપણને સુખ ભોગવવાની વધારે ને વધારે ઈચ્છા થાય. આપણે એક રાજાની વાર્તા કરી હતી, રાઈટ? એ રાજા જે હતો
એને આ જન્મમાં સમ્રાટ હતો, આ જન્મમાં આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળ્યું હતું, અને પછીના જન્મમાં પણ એને એવી કામના હોય છે, એ સુખથી બંધાય છે. શું નામ હતું એ રાજાનું? કોણ કહેશે? લેટ મી આસ્ક. અલ્પિન પ્રભુ, હરે કૃષ્ણ. 1, 2, 3, 4, 5. યસ, પાર્થ પ્રભુ. નૃગારી. હા, રાજા નૃગ. હરી બોલ, બહુ સરસ. નૃગ રાજા હતો, રાઈટ. એને આખા પૃથ્વીનું સામ્રાજ્ય હતું એની પાસે, એટલે એને સુખ ખૂબ હતું, અને ફરીથી એને સુખ જોઈતું હતું. સુખથી બંધાય છે, રાઈટ. આ જન્મમાં મને અઢળક પૈસો મળ્યો હોય, મને ખૂબ જેને કહેવાય કે બુદ્ધિ મળી હોય, સારા એવા જેને કહેવાય સંબંધો મળ્યા હોય, તો ફરીથી મને એવું થાય કે આ ભોગવવા મારે ફરીથી આવવું જોઈએ, એટલા માટે હું ફરીથી બંધાવું. મને સારું જ્ઞાન મળ્યું કે આ જ્ઞાનમાં બહુ આનંદ છે. તો એના માટે ઇસ્કોનના ડિવોટીઝ, યુરોપના ડિવોટીઝ છે, એમને સરસ મૂવી બનાવી છે. સત્વગુણ હોય તો કેવો હોય, રજોગુણ કેવો હોય, તમોગુણ કેવો હોય. તો વ્યક્તિ જે છે, આ વ્યક્તિ સમજો, અને આ સત્વગુણ પોતે છે, તો એ સત્વગુણમાં બંધાય છે ત્યારે કેવું એમનું વાતાવરણ હોય છે, અને એ બંનેની વચ્ચે કેવું ઇન્ટરેક્શન થાય છે બતાવ્યું છે. પછી રજોગુણ આવશે લાલ કલરના કપડા પહેરીને, પછી તમોગુણ આવશે કાળા કલરના કપડા પહેરીને. સાંભળીએ આપણે, નાની નાની ક્લિપ છે, થોડીક સેકન્ડોની. Let's go for a stroll in the countryside. Look, I brought us a healthy picnic lunch. The air is clean here, so peaceful. Here we can get away from the agitating elements of the city. હરે કૃષ્ણ. બરાબર, આજુબાજુનું સુખ ભોગવે છે, સરસ ચોખ્ખી હવા છે, હે, અને સરસ પિકનિક મનાવવા ગયા છે, હેલ્ધી લંચ છે, પાછું જેવું તેવું નહીં. હે, તો બંધાય છે માણસ, રાઈટ. નેક્સ્ટ જોઈએ રજોગુણ. ઓકે, સાત્વિક વ્યક્તિના આ એક જસ્ટ ઇન્ડિકેશન છે. સાત્વિક વ્યક્તિના વિચારો સારા હોય છે, બરાબર. લાગણીઓ તો એની આનંદની લાગણીઓ હોય છે, ઈચ્છાઓ પણ એની સારી ઈચ્છાઓ હોય છે. તો હવે રજોગુણ પર આવીએ. બીજો ગુણ, રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગમ સમુદ્ભવમ તન્નિબધ્નાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ. રજો રાગાત્મકમ વિદ્ધિ કૌંતેય, ફરીથી કુંતી માતાને યાદ કર્યા છે. કુંતી માતાનો પુત્ર છે, રાઈટ. ભક્ત છે એમના કુંતી માતા. કૌંતેય, હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા તથા તૃષ્ણાને કારણે થાય છે. આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. આપણે એવું હોય ને કે અનલિમિટેડ ડિઝાયર્સ, કેટલી બધી આશા છે, મારે માઉન્ટ એવરેસ્ટ સર કરવો છે, રાઈટ. મારે બિલ ગેટ્સ જેટલા પૈસા જોઈએ, રાઈટ. મારે એટલા બ્યુટીફુલ બનવું છે, મારે એટલી ખ્યાતિ મેળવવી છે, મારે એટલી શક્તિ જોઈએ છે, રાઈટ. આઈ મસ્ટ લીવ મોર ધેન 100 years. મારે એટલું બધું નોલેજ જોઈએ છે કે મને આખી પૃથ્વીનું બધું જ નોલેજ હોવું જોઈએ. જાત જાતની ઈચ્છાઓ. અને અત્યારે તો નાનપણથી પેશનને બહુ ઇમ્પોર્ટન્ટ આપે. હા, કેવો પેશનેટ માણસ છે, રાઈટ. રાત દિવસ કામ કરે છે પોતાના ધ્યેયને હાસિલ કરવા માટે. બહુ સરસ, વેરી નાઇસ. પીપલ એડમાયર પેશનેટ પીપલ, રાઈટ. લોકોને જે ખરેખર જેને કહેવાય ને કે પેશનેટ લોકો પ્રત્યે માન છે, પણ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા, આટલું ધન આવ્યું ના, હજી વધારે આવવું છે, અને તૃષ્ણા, હજી તો હું આ પણ ભોગવી લઉં, પેલું પણ ભોગવી લઉં. એનાથી શું થાય કે સકામ કર્મથી બંધાઈ જઈએ આપણે. હજી વધારે કામ કરવું, હજી વધારે કર્મ એવા કરું કે મને હજી વધારે ધન મળે, હજી વધારે મને ખ્યાતિ મળે, હજી વધારે મને શક્તિ મળે, રાઈટ. આ બધું કરવાથી વ્યક્તિ બંધાઈ જાય છે. શેમાં બંધાય છે? સકામ કર્મથી. સકામ કર્મ એટલે શું? ફળ મેળવવાની આશાએ કરવામાં આવેલો કર્મ. એમાં પછી બધા જ કર્મ આવી ગયા, ઇવન યજ્ઞ, દાન ને તપ, એ પણ જો કંઈક ઈચ્છા સાથે કરવામાં આવે તો રજોગુણમાં કરેલા ગણાય. ભગવાન આગળ પ્રકાર સમજાવશે, યજ્ઞના પ્રકાર, દાનના પ્રકાર, તપના પ્રકાર, everything will be explained, right.
સો આ જે મૂવી છે એમાં જોઈએ હવે લાલ કલરના કપડા પહેરીને આવે છે રજોગુણ. What are you doing, man? Out here working on your head? Honey's the honey Sunday! I bet you forgot about Susie, didn't you? You're supposed to take her to Vegas this weekend. You know, lose your money, Vegas. You'll be rich. You'll reach the top. Just one hitch. You're just unstuck. Just get it. એટલે આ હાસિલ કરી લઉં, પેલું હાસિલ કરી લઉં, આ અચીવ કરી લઉં, પેલું અચીવ કરી લઉં, જાત જાતની ને ભાતની ઈચ્છાઓ. ને આપણે બાળક જે નાનો હોય ત્યારથી જ એને આશીર્વાદ આપ્યા હોય, બેટા મોટો થઈને ખૂબ ધન કમાય, મોટો થઈને અમેરિકા જાય, સો મેની ગાડી લાવજે, મજા કરીએ, એને બીજા જ એવા આપ કરીએ. એટલે અમર્યાદિત ઈચ્છા, અસીમ આકાંક્ષા અને જીવન આખું તૃષ્ણામય. ધેટ ઇઝ નોટ રાઈટ. રાજસિક જે છે એને જે છે એનું બંધન જે છે સકામ કર્મ, આખો દિવસ આ કરું પેલું, ઊંઘમાં પણ સપના આવે, આ કરું કે પેલું તો. અને છેલ્લું છે તામસિક. તમસ્તત્વ જ્ઞાનજમ વિદ્ધિ મોહનમ સર્વદેહિનામ પ્રમાદ આલસ્ય નિંદ્રાભી સ્તન્ની બદનાતિ ભારત. અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વદેહધારી જીવોનો મોહ છે. અને એનાથી શું થાય? પાગલપણ, પ્રમાદ, આળસ, લેઝીનેસ અને નિંદ્રા. આજે તો રજા છે, મારે ઓછામાં ઓછું 14 કલાક ઊંઘવું છે. આહા, આજે તો હું કેટલું ઊંઘ્યો, ખૂબ આનંદ. બધા જીવને બાંધે છે આળસ, પ્રમાદ અને નિંદ્રા. ઘણા બધા લોકો આવી રીતે જીવન જીવે છે. અત્યારે તો ધીમે ધીમે એવું થઈ ગયું કે આ જીવન સારું ગણાય છે. નો, ધેટ્સ નોટ રાઈટ. જોવા જોઈએ. Chill with me. I got 6 packs in the fridge, play some video games, watch some TV, shut the curtains and just shut out the world. Good, huh? Uttar Punjab, है. સો વ્યસન, નશો, પ્રમાદ એમાં બંધાઈ જાય. રાઈટ. સો તમોગુણ સૌથી ખરાબ. સત્વમ સુખે સંજયતિ રજ કર્મણિ ભારત જ્ઞાન આવૃત્ય તુ તમ પ્રમાદે સંજયુત્યત. હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને પ્રમાદથી બાંધે છે. ત્રણેય ગુણ છે, પણ અલ્ટિમેટલી 3 સાંકળ છે. એક સોનાની સાંકળ, એક ચાંદીની સાંકળ અને એક લોડાની સાંકળ. ત્રણે અલ્ટિમેટલી બાંધે છે. પણ આપણા જીવનમાં ક્યારેય કોઈ 100% કંટ્રોલ નથી કરતું. કોઈક વાર સત્વગુણ રજોગુણ અથવા તમોગુણને હરાવીને મુખ્ય બની જાય. કોઈક વાર રજોગુણ છે એ સત્વગુણ અને તમોગુણને હરાવીને મુખ્ય થઈ જાય. કોઈક વાર તમોગુણ છે એ સત્વગુણને રજોગુણને પરાસ્ત કરીને એ મુખ્ય બની જાય. તો આવી રીતે આ ત્રણેય ગુણો વચ્ચે હંમેશા કોમ્પિટિશન ચાલ્યા કરે છે. હું ક્યારેક તમોગુણમાં હોઉં, ક્યારેક રજોગુણમાં હોઉં, બહુ થોડો ટાઈમ ક્યારેક સત્વગુણમાં હોઉં, પણ કન્ટિન્યુઅસ ફાઇટ ચાલુ હોય છે ત્રણેયની વચ્ચે. અને એનું કોમ્બિનેશન હોય છે. લાઈક હોય ને કે 50-40-10, એટલે 50% સમજો રજોગુણ, 40% તમોગુણ, 10% સત્વગુણ. આવું બધું કોમ્બિનેશન ચાલુ હોય છે. એટલે એનું જાતનું કોમ્બિનેશન. દરેક વ્યક્તિના આપણને જે નેચર છે, પ્રકૃતિ, એટીટ્યુડ કેમ અલગ અલગ લાગે છે કે દરેકમાં કોમ્બિનેશન અલગ અલગ માત્રામાં હોય છે. કોઈનામાં 10% સત્વગુણ હોય, કોઈનામાં 5% હોય, કોઈનામાં 2% હોય, કોઈનામાં 70% રજોગુણ હોય, કોઈનામાં 95% રજોગુણ હોય, કોઈનામાં 20% રજોગુણ હોય, કોઈનામાં તમોગુણ એ જ રીતે અલગ અલગ જે કહેવાય કે માત્રામાં હોય. તેના કારણે જે છે કે વ્યક્તિના નેચર અલગ અલગ આવે છે. રાઈટ. પ્રકૃતિ અલગ અલગ. ત્રણે ત્રણ ખેંચ્યા કરે છે.
હંમેશા જે બીજા બેને હરાવીને પોતાનું ધાર્યું કરવા માટે ત્રણેય ગુણ પ્રયત્નશીલ હોય છે, રાઈટ. સત્વ ગુણની અભિવ્યક્તિને જ્યારે અનુભવ કરી શકાય ત્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય છે. શરીરના નવ દ્વારે પૂરે દેહી એવું કહે છે ને, આત્માને 9 દ્વાર વાળી નગરીમાં પૂરવામાં આવે છે. આપણું શરીર જે છે 9 દ્વાર વાળી નગરી છે અને એની અંદર આત્માને સરેન્ડર બંધ કરી દીધો છે. પણ જ્યારે સત્વગુણમાં પ્રતિષ્ઠિત થાય, એવું તપ કરે, એવું સ્વાધ્યાય કરે, એવી જેને કહેવાય કે સાધના કરે, એવું ત્યારે એના 9 દ્વાર છે, 2 આંખો, 2 કાન, નાક, મોં, જન્નાંગો, અને એ બધામાં જે છે એ જ્ઞાનનો પ્રકાશ પ્રગટી ઉઠે છે જ્યારે સત્વગુણ પ્રતિષ્ઠાવાન બને છે. જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય ત્યારે અત્યધિક આસક્તિ, આ મારું છે, પેલું મારું છે, આ વ્યક્તિ મારા છે, ફલાણા વ્યક્તિ મારા નથી, આ ધન મારું છે, પેલાનું ધન પણ મારું હોવું જોઈએ, રાઈટ. અત્યધિક આસક્તિ. સકામ કર્મ આપણે ઓલરેડી વાત કરી. ગહન ઉદ્યમ, મારે 12 કલાક નહીં 15 કલાક કામ કરવું હોય ને તો હું તૈયાર છું સાહેબ. મારે જે જોઈએ જીવનમાં, એના માટે હું ગમે તે કરી લઉં. ગહન ઉદ્યમ. અનિયંત્રિત ઈચ્છા, મારી પાસે 5000 સ્ક્વેર ફૂટની જગ્યા છે, હવે તો મારી પાસે 10 જગ્યા હોવી જોઈએ 5000 સ્ક્વેર ફૂટની, રાઈટ. શું કામ એક જ જગ્યા? મારી પાસે આટલા કરોડ રૂપિયા છે, મારી પાસે તો કદાચ અંબાણી જેટલા રૂપિયા હોવા જોઈએ, રાઈટ. લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. આ ફોટા છે તમને દેખાય છે, જે છવાય ઓછું પડે, બીજાનું હોય પોતાનું જોઈતું હોય, રાઈટ. ચાણક્ય પંડિતનું કોટ પ્રભુપાદ ઘણી વાર કરતા હોય છે કે માતૃવત પરદારેષુ લોષ્ટવત પરદ્રવ્યસુ આત્મવત સર્વભૂતેષુ ય પશ્યતિ સ પંડિતા. એટલે જ્યારે આ બધા ગુણો હોય તો પંડિત મતલબ કે સાચો વ્યક્તિ કહેવાય. જ્યારે આ બધા અત્યારે તો આ બધું બહુ કોમન થઈ ગયું છે, રાઈટ. હું તો 15-20 કલાક કામ કરતા અચકાવું નહીં. કેમ? તો મારી બહુ આસક્તિ છે. કંઈક પણ નાનું અમથું મારી અગેન્સ્ટમાં જાય અથવા મારે જોઈતું હોય ન મળે તો ખૂબ દુઃખ થાય. કેટલાય દિવસ સુધી ડિપ્રેશન, એન્ઝાઇટી, સ્ટ્રેસ, ધીસ ઇઝ વેરી કોમન વર્ડ્સ, રાઈટ. સો મેની સુસાઇડ. વાય ઇટ ઇઝ હેપનિંગ? કારણ કે દેર ઇઝ લોટ ઓફ રજોગુણ, તેના કારણે આ બધું પ્રગટ થાય છે. ત્યારે તમોગુણ હોય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ, મોહ, રાઈટ, ડ્રગિસ્ટ, મોટા અને ઇન્ટોક્સિકેશન, રાઈટ. દેર ઇઝ લોટ ઓફ ઇન્ટોક્સિકેશન. અત્યારની કોલેજો છે, બધી જ કોલેજોમાં પહેલા એવું હતું કે વ્યક્તિ કોલેજ પૂરી કરે ત્યારે એ લોકો એક્ઝામ પછી બધા દારૂ પીવે. અત્યારે તો દાખલ થાય એટલે દારૂ. It's too common. The youth is going in absolutely tamogun direction. Absolutely. Why? કારણ કે તમોગુણનું સામ્રાજ્ય વધી રહ્યું છે. અંધકાર, જડતા, ઉન્માદ, મોહ, આ બધું વ્યક્ત થાય છે. જ્યારે હવે મૃત્યુ પામે કયા ગુણમાં તો શું થાય? જ્યારે સત્વગુણમાં મૃત્યુ પામે ત્યારે મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. આપણે જોયું હતું કે આપણે ગોલોકા ચાર્ટ જોયો તો એમાં પૃથ્વીની ઉપર બીજા 6 લોક છે, રાઈટ. બધા ઋષિ મુનિઓના લોક છે, મહર્ષિઓના લોક છે. જ્યારે સત્વગુણમાં, શુદ્ધ સત્વમાં હોય વ્યક્તિ અને મૃત્યુ પામે તો એને મહર્ષિઓના લોકમાં જવા મળે. એવું કહે છે જેમ જેમ ઉપર જાય મહર્ષિઓનું લોક તો ઇવન સ્વર્ગલોક કરતા પણ ઉપર, રાઈટ. સ્વર્ગલોકમાં આયુષ્ય કેટલું હોય છે? દેવતાઓનું આયુષ્ય કેટલું હોય છે? આપણું 1 વર્ષ એટલે એમનો 1 દિવસ. એટલે અને આપણા એવા એ લોકો 360 વર્ષ જીવે. એવા 360 વર્ષનું એમનું, એવા 360 દિવસનો એમનો 1 વર્ષ, અને એવા 12,000 વર્ષ જીવે એ લોકો. એની પણ ઉપર આવ્યું મહર્ષિનું લોક છે, એટલે એનું આયુષ્ય તો એના કરતા પણ વધારે. અને આ ઉચ્ચતર લોકમાં મોસ્ટલી જન્મ અને મૃત્યુ હોય છે, જરાને વ્યાધિ હોતું નથી. ઇન્દ્રિયો ખૂબ બળવાન હોય છે, એટલે જેને કહેવાય કે ભોગ ભોગવવાના બધા જ સાધનો ઉપલબ્ધ હોય છે. 4,32,000 ક્યાંથી આવ્યું? એ તમે ગણો તો આ જે છે દેવોનું આયુષ્ય એના ઉપરથી આવ્યું. નામનિષ્ઠ પ્રભુ સમજાવે ઘણી વાર, રાઈટ, કે મનુષ્યનો 1 વર્ષ એટલે દેવતાઓનું 1 દિવસ, અને એવા 360 દિવસ એવું એમનું 1 વર્ષ, અને એવા 12,000 વર્ષ જીવે તો ગુણાકાર કરો.
અલ્ટિમેટલી 4,32,000 ગુણ્યા 10 એટલે એક દૈવી યુગ જેટલું જીવન હોય. એક દૈવી યુગ એટલે 4 યુગ જે છે, સત્વયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ, એ ચારો ભેગા કરો એટલે એક દિવ્ય યુગ થાય. એવું જીવે. અમુક જે દેવતાઓ કે એવા છે એ કલ્પ જીવે, રાઈટ. 72 યુગો આવા ભેગા થાય એટલે એક કલ્પ બને. તો એ એવું જીવે. એક મનવંતર થાય તો એટલું જીવે, લાઈક મનુ છે એવી રીતે. તો આવા લોકોમાં પ્રાપ્તિ થાય આપણને. સત્વગુણનો આપણે પ્રેક્ટિસ કરીએ લાઈફ ટાઈમ. એન્ડ ઇફ વી ડાય વિથ ધ સત્વગુણ, ભગવાન કહે છે પ્રયાણ કાલે જો સત્વગુણમાં સ્થિત હોઈએ આપણે તો મહર્ષિઓના વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય. રજોગુણમાં મૃત્યુ પામીએ તો મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે. સકામ કર્મ કરનારાઓ, રાઈટ. અને નશો, વ્યભિચાર, જુગાર અને માંસાહાર એ બધું જ એમને કરવું પડે. અને તમો ગુણમાં મરનાર હોય તો પશુઓની જન્મે. સો વેરી ક્લિયર. ભગવાન પોતે કહે છે 14મા અધ્યાયનો 15મો શ્લોક. આપણને એમ થાય કે બીજો જન્મ નથી ને બીજો જન્મ કેવી રીતે ક્યાં આવશે કંઈ ખબર નથી ને, બધું જ કેલ્ક્યુલેટિવ, વેરી, જેને કહેવાય ને કે પરફેક્ટલી હી હેઝ ટોલ્ડ, વેરી પરફેક્ટલી, કે કયા ગુણમાં મૃત્યુ પામશે તો ક્યાં જન્મશું ને શું થશે, એક્ઝેક્ટલી હી હેઝ ટોલ્ડ. એટલે આપણે નક્કી કરવાનું છે કે મારે કયા ગુણની પ્રેક્ટિસ કરવી અને કયા ગુણની પ્રેક્ટિસ ન કરવી. રજસી પ્રલયમ ગત્વા કર્મ સંજ્ઞી સુજાયતે તથા પ્રલીન તમસી મૂઢ યોનિ સુજાયતે. મૂઢ યોનિ એટલે પ્રાણીઓના કુળમાં જન્મ, રાઈટ. આપણો જે જીવન છે એનો ધ્યેય શું હોવો જોઈએ કે આપણે સારા લોકોનો સત્સંગમાં કરીએ અને આ ત્રણેય ગુણોને ટપી જઈએ અને આપણે કૃષ્ણ ભાવનામૃતમાં રહીએ તો આપણે આ ત્રણેય ગુણોને ટપીને આપણે આ ત્રણમાંથી ક્યાંય જન્મ નથી લેવો. આપણે તો સીધું રોકેટની જેમ મહર્ષિઓના લોકમાં પણ નથી જવું. વી વોન્ટ ટુ ગો બેક ટુ ગોડ, ટુ કૃષ્ણ, રાઈટ. સો ભગવાનના ધામમાં જવા મળે એના માટે આપણે અત્યારે એવો સત્સંગ કરવો પડે, રાઈટ. એવા આપણે બધા, તમે બધા વંદનીય છો, તમે બધા એવો સત્સંગ આપી રહ્યા છો એકબીજાને, મને બધાને. તો જેથી કરીને આપણે શું કરીએ છીએ કે આપણે ત્રણેય ગુણોથી ઉપર જવાનો પ્રયત્ન કરીએ છીએ. કૃષ્ણ ભાવનામૃત એવું છે કે આ ત્રણેય ગુણોને લાંઘી શકે છે, રાઈટ. કર્મણ સુકૃતસ્યાહુ સાત્વિકમ નિર્મલમ ફલમ રજસસ્તુ ફલમ દુઃખમ અજ્ઞાનમ તમસ ફલમ. પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે, સાત્વિક ગુણમય કહેવાય. રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિવર્તે છે. તમે જુઓ છો મંદિર બતાવ્યું છે, ઝૂંપડપટ્ટી બતાવી છે. અને ત્રીજું તમો ગુણમાં કરેલું કર્મ મૂર્ખામીમાં પરિવર્તે છે. સીડી પૂરી થાય ત્યાં દીવાન આવી જાય છે. સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય, તમો ગુણમાં પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય. એક જ વ્યક્તિ છે, તમે જુઓ સત્વગુણમાં એનલાઇટન લાગે, રજોગુણમાં આ જોઈએ પેલું જોઈએ, ચાંદીની વીંટી માટે પ્રયત્ન કરે છે, તમો ગુણમાં એકદમ પ્રમાદી. સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય, બરાબર ને. આપણે જોયું એક જ વ્યક્તિ, તમે જુઓ સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં તો રાક્ષસ જેવો લાગે છે, રાઈટ. ઊર્ધ્વમ ગચ્છન્તિ સત્વસ્થા મધ્ય તિષ્ઠન્તિ રાજસા જઘન્ય ગુણવૃત્તિસ્થા અધો ગચ્છન્તિ તામસા. સત્વગુણના લોકો ઉચ્ચતર લોકમાં જાય, રજોગુણી મનુષ્ય લોકમાં જાય, તમોગુણી તો જો a plane is diving in the sea, નર્ક લોકમાં જાય. આપણે જોયું હતું, આપણે ક્યાં છીએ? ભુવરલોકમાં છીએ. અહીંયા આગળ આપણું સ્થાન છે પૃથ્વી, અને એની ઉપરના જે પણ બધા લોક છે, સ્વર્ગલોક, મહાનલોક, જનલોક, તપોલોક, સત્યલોક સુધીના બધા ઉપરના લોક છે. સત્વગુણમાં જો મૃત્યુ થાય તો we can transcend, we can go to higher lokas, right. અને તમો ગુણમાં જો મૃત્યુ થાય તો we have to go back, you know. અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ ને પાતલ, એની પણ નીચે નર્કલોક છે, રાઈટ. ત્યાં જવું પડે. સો આપણે નક્કી કરવાનું છે કે આપણે શું કરવું છે. જ્યારે કોઈ આ સારી રીતે જાણી લે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના ત્રણેય ગુણોના અતિરિક્ત અન્ય કોઈ કરતા નથી, જ્યારે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ ત્રણેય ગુણોથી પર છે તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કે આ બધા ત્રણેય ગુણોની ઉપર પરમેશ્વર છે એવું જ્યારે આપણે જાણી લઈએ તો આપણે એમના સ્વભાવને પ્રાપ્ત કરી શકીએ. પહેલા શરૂઆતમાં પણ ભગવાને કીધું, અત્યારે પણ કીધું, હંમેશા આપણે વિચારવાનું કે હું ત્રણેય ગુણોથી બંધાયેલો છું અને આ ત્રણેય ગુણોની ઉપર તો કેવળ પરમાત્મા જ છે, પરમેશ્વર છે, રાઈટ. અને એ પરમેશ્વર
ના હું શરણાગતિમાં જઉં છું, તો એમ વિચારવાથી આપણે ભગવાનના ભાવને પામી અને આનાથી છૂટી શકીએ છીએ. જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા ત્રણેય ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ત્યારે તે જન્મ, મૃત્યુ, ઘડપણ અને તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જ જીવનમાં અમૃત ભોગવી શકે છે. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આપણને એમ થાય કે મૃત્યુ પછી શું થશે, એની આ બધી વાતો છે. અત્યારે શું ફાયદો? અત્યારે કઈ ફાયદો છે? રાઈટ. અત્યારનો ફાયદો ભગવાન કહે છે વિધિન ધીસ લાઈફ ઓનલી. અમૃત જેવું છે, નેક્ટર. શ્રીલા પ્રભુપાદને આટલા બધા પાછળથી એમને શરીરની કન્ડિશન એવી હતી કે he had lot of disease, right? તો બીજો કોઈ વ્યક્તિ હોય તો એને બહુ દુઃખ હોય. પ્રભુપાદ કહે છે કે નો, I am very safe and secure in hands of Krishna. હું શ્રી કૃષ્ણના હાથમાં એકદમ જેને કહેવાય કે સલામત છું અને સુખી છું, આનંદિત છું. He could endure. આટલું બધું પેન હતું. તમે એમના વિડીયો અમુક યુટ્યુબના જુઓ, એમનું શરીર છે ને ખોબા જેવું થઈ ગયું હતું. શરીરમાં હાડકા સિવાય કશું જ રહ્યું નતું. નથિંગ. ઇટ વોઝ ઓનલી બોન્સ એન્ડ સ્કિન, નથિંગ એલ્સ. તો પણ એમના વિડીયોઝ છે એ ડિક્ટેશન કરતા હતા, રાઈટ. ભાગવતમનો અમુક ભાગ પાઠી હતો તો એમનો વિડીયોઝ છે, એમના શિષ્યો જે છે એમની આગળ પેલું ડિક્ટોફોન કહેવાય ને એ રાખતા હતા અને શ્લોક બોલે ને એના એમના ભાવાર્થ સમજાવે, એનું રેકોર્ડ કરી લે અને પછી એને ટાઈપ કરે. ડોક્ટર્સ તો સરપ્રાઇઝ હતા કે કોઈ માણસ આ કન્ડિશનમાં, કોમા જેવી કન્ડિશન, રાઈટ, એ કન્ડિશનમાં માણસ આટલું બધું વિચારીને કેવી રીતે એના જવાબો આપી શકે. અને જવાબો તો છોડો, આખું પરપટ સમજાવે. મોટા મોટા પરપટ એટલે શું? પેલો ભાવાર્થ લખ્યો હોય છે ને આપણે, શ્લોક પછી એનો અનુવાદ અને પછી ભાવાર્થ. આ ભાવાર્થ જે છે એ આખા સમજાવે. જસ્ટ નિયર ટુ હિઝ ડેથ, એમના મૃત્યુની થોડાક જ સમય પહેલા હાવ એ આ અમૃતનું પાન કરતા હતા. જીવતે જીવ. શરીર તો પેરામીટર ગમે તે બતાવે, એટલે ડોક્ટર ગમે તેટલા આવીને ટેસ્ટ કરી જાય. ઓહો, શરીરમાં હવે કશું નથી ડોક્ટર કહે. પણ અહીંયા આગળ તો આ સ્વામીજી જુઓ, કોઈ કષ્ટ જ નથી એમને. અને લિટરલી સો પાવરફુલ, બધા એવું જ્ઞાન એમના મુખકમળમાંથી નીકળે. આખા ભાગવતના પાછળના ખંડો બધા એમાંથી એમને ડિક્ટેટ કરે. એ કહે આઈ એમ પેનલેસ, મને કઈ દુઃખ નથી, બોલો. આઈ એમ ઇન હેન્ડ્સ ઓફ કૃષ્ણ, રાઈટ. અમૃત આ જ જીવનમાં ભોગવવા મળે. ઘણી વાર તમને બધાનો અનુભવ હશે કે ક્યારેક તમે ગયા હો મંદિરમાં અને સરસ એમ લાગે બેસી, એમ લાગે કે અહીંયા, કારણ કે ત્યાં આગળ રોજ સવારના 2 કલાક જપ થતા હોય, બરાબર. ઘણા બધા લોકો બેસીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જપ જગ્યાનો ત્યાં સરસ વિગ્રહની પૂજા થતી હોય, ઘણા બધા ભક્તો ભાવ લઈને આવતા હોય, બરાબર. ત્યાં પ્રદક્ષિણા કરતા હોય, આરતીમાં ભાગ લેતા હોય. તમે ત્યાં જાઓ તો ઓટોમેટિકલી તમને એનો ભાવનો અનુભવ થાય. ઇવન તમારા ઘરમાં તમે એક જગ્યા ઉપર જ્યાં સરસ ભગવાનનું ચિત્ર રાખેલું હોય, તમે રોજ એમને ભગવાનને ભોગ લગાવતા હો, ત્યાં તમે માળા કરતા હો, તમે સરસ આરતી કરતા હો, તમે એ જગ્યા ઉપર જાઓ, ઓટોમેટિકલી તમને લાગે કે સ્વર્ગ અહીંયા છે. અને ધીમે ધીમે જેમ જેમ માળા કરતા જઈએ આપણે, એમાં આપણને એની રિયલાઇઝેશન થાય, રાઈટ. એટલે ભગવાન કહે છે કે આ જ જીવનમાં અમૃત ભોગવી શકે છે, બીજા જીવનની તો વાત જ જવા દો, રાઈટ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ અનુભવ જ ના થાય, ખાલી એને શરીરમાં હોય એવું લાગે. અધરવાઇઝ હી ઇઝ જસ્ટ એન્જોયિંગ, રાઈટ. અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે એને કયા લક્ષણો વડે જાણી શકાય? એનું આચરણ કેવું હોય? અને આ પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય? અર્જુનજી આપણા માટે પ્રશ્ન પૂછે છે. 3 પ્રશ્નો. કયા? એને કયા લક્ષણોથી જાણી શકાય? એનું બિહેવિયર કેવું હોય? બિહેવિયર ખબર હોય તો આપણે એને ઓળખી શકીએ ને. અને ત્રીજું, એ કઈ પ્રોસેસથી આ 3 ગુણોને ઓળંગી જાય છે? એની પાસે એવી કઈ ટ્રીક છે? એ ટ્રીક મને કહો ને, એવું કહે છે. ભગવાને કહ્યું કે હે પાંડુ પુત્ર, જે પ્રકાશ, આસક્તિ અને મોહના ઉપસ્થિત થવા પર ન તો ધૂણા કરે છે કે એના લુપ્ત થઈ જવા પર એની ઈચ્છા કરે છે. ભૌતિક ગુણોની આ સમસ્ત પ્રક્રિયાઓથી નિશ્ચલ, અવિચલ રહે છે. અને એ જાણીને કે કેવળ ગુણ જ ક્રિયાશીલ છે, ઉદાસીન અને દિવ્ય બની રહે છે. જે પોતાનામાં સ્થિર છે, સુખ અને દુઃખને સમાન સમજે. એવો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ આવે. બહુ સુખ આવ્યું તો બી કે ઓકે ભગવાનની કૃપા છે, દુઃખ આવ્યું તો હા પણ કૃપા છે, જેથી ભગવાનને યાદ કરી શકું. માટીનો ઢગલો પથ્થર અને સુવર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ છે, રાઈટ. અનુકૂળ પ્રતિકૂળ પ્રતિ સમાન બની રહે છે,
આપણને એમ થાય કે આ બધું કંઈક ભગવાન હાઈફાઈ વાતો કરે છે. ના, એવું નથી. ઇટ્સ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ. આપણે સમજવાનું છે ભગવાન જે કહે છે એને પહેલા તો આપણે જસ્ટ લેટ અસ ખુલ્લા હૃદયથી એક્સેપ્ટ કરીએ આપણે એમ. પછી આપણે ધીરે ધીરે આપણે જોઈએ કે આપણા જીવનમાં આપણે એને ઉતારી શકીએ. કેવી રીતે ઉતારી શકીએ? રાઈટ. જે ધીર છે, પ્રશંસા તથા બુરાઈ, માન અને અપમાનમાં સમાન ભાવથી રહે છે. રાઈટ. તુણાદપી સુનીચેન તરોરપી સહિષ્ણુના અમાનીના માનદેન કીર્તનીય સદા હરિ. શત્રુ તથા મિત્રની સાથે સમાન ભાવથી રહે છે, સમાન વ્યવહાર કરે છે, બધા ભૌતિક કાર્યનો પરિત્યાગ કર્યો છે. એવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. કેવી વ્યક્તિને અતીત કહેવાય ભગવાન અહીંયા સમજાવે છે. અને કેવી રીતે અતીત થવાય ભગવાને અર્જુને પૂછ્યું કે આ ગુણોની પાર જવાનો રસ્તો શું ભગવાન? ટ્રીક તો બતાવો. આ કોયડો તો તમે કહી દીધો કે આ 3 ગુણોમાં બંધાયેલા છીએ અને બહુ તકલીફ છે અને સુખથી પણ બંધાશું ને સત્વગુણથી પણ બંધાશું ને રજોગુણથી પણ બંધાશું ને તમોગુણથી પણ બંધાશું. એ ભગવાન તમે તો કહી દીધું કે અમે તો ચારે બાજુથી બંધાયેલા છીએ, અમે તો કઠપૂતળી છીએ. હા, તમે કહી દીધું, પણ હવે એટલું તો કહો કે આને છૂટવાનું શું? જનરલી જે પ્રોબ્લેમ કે એની પાસેથી સોલ્યુશન મળે. રાઈટ. આજનું તો પેલા કન્સલ્ટન્ટ્સ જે બધા હોય જનરલી દે ફોલો લાઈક ધેટ. રાઈટ. એને કામ આપ્યું હોય તો એવા પ્રશ્નો કરે કે સામેનો વ્યક્તિ પોતે જ કે એના જવાબમાંથી જે છે કે સોલ્યુશન મળી જાય. ભગવાને અહીંયા જવાબ આપ્યો છે. અર્જુને આપણા માટે આ જવાબ લીધેલો છે. આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ. એવું કહે છે કે કલિયુગના 10,000 વર્ષ છે. ધીઝ આર ગોલ્ડન કલી. ચૈતન્ય શાસ્ત્રોમાં લખેલું છે, ભવિષ્ય પુરાણમાં લખેલું છે. નામનિષ્ઠ પ્રભુ સમજાવતા હતા. ભવિષ્ય પુરાણમાં લખ્યું છે કે 10,000 વર્ષ કલિયુગના જે છે એ બેસ્ટ ટાઈમ છે, ગોલ્ડન કલી. આ 10,000 વર્ષમાં જો આપણે આ સાયકલમાંથી બહાર નીકળી ગયા તો બેસ્ટ. નહીં તો એવો ટાઈમ આવવાનો છે કે માણસને મારને કરવાનો છે. પ્રભુપાદે કીધું છે આફ્ટર ધેટ ધેર વિલ બી વેરી ડિફિકલ્ટ ટાઈમ. તો કે કેવો ડિફિકલ્ટ ટાઈમ હશે? તો કે મેન વિલ ઇટ મેન. યુ નો ધેટ વિલ બી વેરી ટફ ટાઈમ. વાઘ ક્યારે ભૂખ્યો હોય તો એના બચ્ચાને ખાઈ જાય. ઘણી વાર એવું છે, સાપ તો એના બચ્ચાને ખાઈ જ જાય. ઓલ તમોગુણી. રાઈટ. બટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે આ 10,000 વર્ષ બહુ જ કિંમતી છે. ચૈતન્ય મહાપ્રભુના જન્મ પછીના 10,000 years. We must try to utilize this opportunity. આ તક આપણા જીવનમાં આવી છે. આપણે બહુ જ બધા ભાગ્યશાળી છીએ, નસીબદાર છીએ કે જ્યારે નામ સંકીર્તનના ચળવળ વખતે આપણો જન્મ થયો છે. આ દોરડું પકડી લેશું તો આપણે we can go above. આપણે આ 3 ગુણોની પર થઈ શકીશું. કેવી રીતે? જો ભગવાનના શબ્દોમાં જાણીએ 3 ગુણોથી પાર થવાનો રસ્તો. અર્જુને પૂછ્યું કેવી રીતે ઉપર થઈ શકાય? ભગવાન રસ્તો બતાવે છે. મામ ચ યો અવ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિત્તેતાન બ્રહ્મ ભૂયાય કલ્પતે. સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય. અવ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે. ભગવાને એવું નથી કીધું જ્ઞાન યોગેન, કર્મ યોગેન, અષ્ટાંગ યોગેન. નહીં, ભગવાને કીધું છે અવ્યભિચારેણ ભક્તિ યોગેન. બધા જ યોગને આપણે સન્માન કરીએ છીએ, આપણને ખૂબ રિસ્પેક્ટ છે એમના પ્રત્યે. અને આ પણ પ્રક્રિયાઓ છે જેને આપણે વંદન કરીએ અને અહોભાવથી નિહાળીએ. પણ ભગવાને જે કીધું છે એ આપણે ખાસ ધ્યાનથી સાંભળીએ, જીવનમાં ઉતારીએ, હૃદયમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. જેનાથી શું થશે? એનાથી આપણે પણ આ 3 ગુણોથી ઉપર જઈને બ્રહ્મભૂયાય કલ્પતે. બ્રહ્મના સ્તરની ઉપર પહોંચી શકાય. અવ્યભિચારેણ એટલે કેવી? કે પ્યોર શુદ્ધ ભક્તિ. નેક્ટર ઓફ ડિવોશનમાં આપણે સમજીએ છીએ. રાઈટ. પહેલું જ ચેપ્ટર છે શુદ્ધ ભક્તિના 6 લક્ષણો. રાઈટ. તો એવી ભક્તિ જો આપણે કરીએ તો શું થાય? 3 ગુણોથી ઉપર પહોંચી શકાય. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અર્જુનના પ્રશ્નનો જવાબ શું છે? મામ ચ યો અવ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે. ધ્રુવ મહારાજે ભક્તિ કરી હતી ભગવાનની અને એમને લેવા માટે વિમાન આવે છે, બરાબર, વૈકુંઠમાંથી. તમે જુઓ આ જે દ્રશ્ય બતાવે છે. રાઈટ. આપણે પણ જ્યારે આ માયાના ચિંગુલમાં ફસાયેલા છીએ, પણ આપણે પણ જ્યારે અવ્યભિચારી ભક્તિ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. કેવી રીતે કરવાની? સેવોન્મુખે હિ જીવાદો સ્વયમેવ સ્ફુરત્યતે. રાઈટ. જીભથી ચાલુ થાય. that starts from tongue. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફર્સ્ટ થિંગ ઇઝ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્વર્ણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્યમ આત્મનિવેદનમ. તો શ્રવણમ સાંભળવાથી આ બધાને
બહુ જ અભિનંદન ફરીથી એકવાર, કારણ કે ધીસ ઇઝ ધ પ્રોસેસ, ફર્સ્ટ પ્રોસેસ. કાનમાંથી ભગવાન શરીરમાં આપણા હૃદયમાં પ્રવેશે છે, રાઈટ? સો શ્રવણ, અને એનાથી પછી અવ્યભિચારીની ભક્તિ કેવી રીતે આવે? પછી જીભનો ઉપયોગ કરવાનો, ભગવાનને ધરાયેલો પ્રસાદ લેવાનો, ભગવાનનું નામ લેવાનું, ધીરે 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 આપણી ભક્તિને અવ્યભિચારીની કરવાની, એટલે પ્યોરિફાઈડ, જે બી કામ કરીએ ભગવાન માટે કરીએ એમ વિચારીને કરવાનું ચાલુ કરીએ તો અવ્યભિચારી ભક્તિ ચાલુ થાય, અને એનાથી જે સ્ટેજ મળે એ સ્ટેજને શું કહેવાય? બ્રહ્મ ભૂયાય કલ્પતે. ધ્રુવ મહારાજ જે છે એ જઈ રહ્યા છે વૈકુંઠ લોકમાં, રાઈટ? એમને કેવો આશીર્વાદ આપ્યો હતો ભગવાન કે તું 36,000 વર્ષ સુધી આપણું પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવીશ, અને પછી તારા માટે ધ્રુવ લોકની રચના વૈકુંઠ લોક છે, જેમાં હું પોતે વસીશ, ત્યાં તને જવા મળશે. તો અવ્યભિચારી ભક્તિ કરીને આપણે ભગવાનને પામી શકીએ છીએ, ત્રણેય ગુણોને ઓળંગી શકીએ છીએ. નહીં તો આ 3 ગુણોને ઓળંગવા બહુ જ મુશ્કેલ છે. જન્મ જન્માંતર સુધી મારે ફરી ફરીને જન્મ લેવો પડે, મૃત્યુ, જરા, વ્યાધિ ચક્રમાંથી પાસ થતા જવું પડે. પેલો ડાયલોગ પીસિંગ એન્ડ પીસિંગ એન્ડ પીસિંગ એન્ડ પીસિંગ, એવું છે, રાઈટ? બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ અમૃતસ્ય વ્યયસ્ય ચ શાશ્વતસ્ય ચ ધર્મસ્ય સુખસ્ય એકાંતિકસ્ય ચ. હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે અમર્ત્ય, અવિનાશી તથા શાશ્વત છે, અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ. આજે માયાવાદી છે, નિરાકારવાદી લોકો છે, એમના માટેનો આ એકદમ ભગવાને પરફેક્ટ જવાબ આપ્યો છે. આગળના શ્લોકમાં કીધું બ્રહ્મ ભૂયાય કલ્પતે, અહીંયા આગળ કહે છે બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ. એટલે બ્રહ્મ જે કહે છે, જે તેજ છે, એ તેજ મારા કારણે છે. ભગવાન કહે છે અહમ પ્રતિષ્ઠા, અહમ, મારામાંથી આ જ્યોતિ વ્યાપ્ત છે બ્રહ્મની. લોકો એવું કહે છે કે બ્રહ્મમાંથી સ્વરૂપ લઈને કૃષ્ણજી જન્મ્યા, રાઈટ? ના, બ્રહ્મમાંથી સ્વરૂપ લઈને રામજી જન્મ્યા, ના, that is not right. ભગવાને કીધું છે બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ. બ્રહ્મ શું છે? બ્રહ્મ ભગવાન કે મારા કારણે પ્રતિષ્ઠિત છે. બ્રહ્મનું જે તેજ છે, બ્રહ્મ જ્યોતિ જે છે, એ મારામાંથી પ્રગટે છે, અને મારા કારણે એ ટકી રહી છે. પ્રતિષ્ઠાહમ અમૃતસ્ય વ્યયસ્ય ચ. અવ્યય, અમૃત, અમૃત એટલે જેનો વિનાશ ના થાય એવો. અવ્યયસ્ય ચ એટલે અવિનાશી. પછી શાશ્વતસ્ય એટલે શાશ્વત, બરાબર? અને સુખસ્ય એકાંતિકસ્ય છે, ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. સો આ ત્રણેય ગુણોની પાર થવાથી શું મળે એ ભગવાન કહે છે બ્રહ્મ ભૂયાય કલ્પતે. પણ બ્રહ્મ શું છે? બ્રહ્મ કહે છે પ્રતિષ્ઠા, મારા ઉપર ટકેલું છે. એટલે ક્યારે પણ કોઈ એમ કહે કે બ્રહ્મ ઉપર છે અને એમાંથી પછી અવતારો આવે છે, ના. ભગવાનના કારણે બ્રહ્મ જ્યોતિ વ્યાપ્ત છે. ભગવાનના શરીરનું બોડીલી એફલ્જન્સ છે, રાઈટ? એવું અહીંયા ભગવાન કહે છે. જ્યારે કોઈ ઘર હોય, ઘરમાં એક કોમન સ્વિચ હોય, રાઈટ? મેઇન સ્વિચ પાડે એટલે બધી જ લાઇટો અથવા તો બધા જ જે ઇલેક્ટ્રિક પોઈન્ટ્સ હોય એ બધા ચાર્જ થઈ જાય, રાઈટ? તો એવી રીતે જે સ્વિચ છે એ જેને કહેવાય કે ભગવાન જે છે કે એ સ્વિચમાં સપ્લાય કરનારો હું છું. ઓકે, તમે બધા બુક્સ, જપમાળા અને બધું લઈ શકો છો. ધેટ વોઝ ધ પોઈન્ટ. ઓકે, ક્લાસ કન્ટિન્યુ કરવા માટે લેવલ 2 પણ એનાઉન્સ થઈ ગયું છે. ભક્તિ વિક્ષાનું ગ્રુપ બનશે. તમને બધાને વિનંતી છે કે યુ કેન કનેક્ટ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આપણા બાળકો, જેવી રીતે પ્રહલાદ મહારાજ જે હતા, એમના બાળપણના જે હતા એમાં એ બધા પોતાના સાથીઓને ભણાવતા હતા, એવી રીતે આપણા સાથે પણ જે બાળકો આવ્યા છે એમને આપણે બધી ફેસિલિટી આપવાનો પ્રયત્ન કરીએ છીએ, રાઈટ? હું એટલું કમાઉં કે મારા બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ આપી શકું, શ્રેષ્ઠ એમને જેને કહેવાય ફેસિલિટી આપી શકું, એમના પણ જીવનની બધી જરૂરિયાતો પૂરી થઈ શકે, ઇવન 2 પેઢી સુધી કમાવાની જરૂર ના પડે. જાત જાતની લોકોની ઈચ્છા હોય છે, પણ એ તો બધી દુનિયાવી ઈચ્છા છે. ખાલી એમને આ જન્મમાં જ કામ લાગે. પ્રભુપાદ લખે છે કે તમારા સંતાનોનું જન્મ જન્માંતરનું સારું થાય એવું તમારે વિચારવું જોઈએ, અને એક માત્ર ને માત્ર તમે એને આજે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપો તો જ એનું સારું થશે. અને તો એનું કેવું સારું થશે કે જન્મ જન્માંતર સુધી આ જ્ઞાન એને સાથે રહેશે. એટલે આપણે એનું સારામાં સારું એનાથી કરી શકીએ. તો બાળકોના ક્લાસ ચાલે છે સવારે 6 વાગે, બપોરે સાંજે 7 વાગે, સાંજે 9 વાગે ગુજરાતીમાં ચાલે છે, હિન્દી, ઇંગ્લિશ અને બીજી બધી ભાષાઓમાં તો એનાથી પણ વધારે સ્લોટ્સ છે. દર રવિવારે સન્ડે સ્કૂલ ચાલે છે, રાઈટ? સન્ડે સ્કૂલમાં લગભગ 2,000 થી 2,500 બાળકો, એટલે એટલા બધા ક્લાસીસ હોય છે, રાઈટ? એટલું બધું એની ડિમાન્ડ છે. લોકોને ખબર છે કે બાળકોને બધું જ આપી શકીએ છીએ, પણ બાળકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવું બહુ જ, જેને કહેવાય કે અશક્ય જેવું બની ગયું છે.
તો એ વસ્તુ જે છે દરેક નાની નાની પ્રકારની સરસ સ્ટોરીઓ સંભળાવીને અને સરસ એક્ટિવિટી, પઝલ્સ, પિક્ચર્સ ને જાત જાતની કોમ્પિટિશન્સ કરાવે, એ રીતે કરાવીને અમને આ જ્ઞાન ઉતારવામાં આવે છે. તો મારી તમને બધાને જરૂર વિનંતી છે કે તમારા કુટુંબમાં, ઓળખાણમાં જે કોઈ પણ બાળકો હોય એને જરૂર કિડ્સ બેચમાં રજીસ્ટર કરાવો. ઇટ ઇઝ ઘરે ગંગા આવી છે, ડૂબકું મારી લેવાની આપણે. સો વિથ ધેટ ધીસ ચેપ્ટર ઇઝ કમ્પ્લીટ. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ રામ, હરે હરે. આજે આપણે વહેલા ચાલુ કર્યું હતું એટલે વહેલા પતી ગયું. હરે કૃષ્ણ. થેન્ક યુ હરે વેરી મચ. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. માતાજી, કિંજલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Yes.